ધાનેરા 9 વિધાનસભાની ચૂંટણીને લઈ તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે। ધાનેરા વિધાનસભા ચૂંટણીને લઈ ધાનેરામાં આવેલ આંજણા કોલેજ ખાતે તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે। ત્યારે ધાનેરામાં 9 વિધાનસભા ચૂંટણી 280 બૂથ પર લોકો મતદાન કરશે। તેના ભાગરૂપે લગભગ 1400 જેટલો સ્ટાફ આ ચૂંટણીમાં કામ કરશે। લગભગ 140 જેટલા બૂથ પર વેબકાસ્ટ દ્વારા લાઈવ પ્રસારણનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને કુલ 25 જેટલા રૂટ છે। 25 ઝોનલ અધિકારી, 25 આસિસ્ટન્ટ ઝોનલ અધિકારી અને 25 રૂટ સુપરવાઇઝરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે। પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે। કોઈ પણ પ્રકારનો બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા એક ડીવાયએસપી, એક પીઆઈ, 2 પીએસઆઈ તેમજ પોલીસ જવાન અને 199 જીઆરડી અને જીએચજીના જવાનો તેમજ 42 સીએપીએફના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે। ત્યારે ધાનેરા વિધાનસભાની ચૂંટણીને લઈ ચૂંટણી પંચ દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે। આવતીકાલે વિધાનસભાની ચૂંટણી છે। ધાનેરા 9 વિધાનસભા માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કેટલા પ્રકારનો સ્ટાફ ગોઠવવામાં આવ્યો છે, શું કહેશો? માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબ બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ અમે તમામ પ્રક્રિયાઓ ચૂંટણીની પૂર્ણ કરી રહ્યા છીએ। આજે અમારા ટોટલ 280 પોલિંગ મથકો છે, એના પર અમારો સ્ટાફ છે એ આજે ત્યાં પહોંચી જશે અને આવતીકાલે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન કરવા માટે તમામ પ્રયાસો કરશે। સામાન્ય રીતે અમે ટોટલ 280 પોલિંગ બૂથ છે, એમાં 6 પોલિંગ મથકો છે, સખી પોલિંગ બૂથ બનાવેલા છે અમે, એક મોડેલ પોલિંગ સ્ટેશન છે, એક દિવ્યાંગ પોલિંગ સ્ટેશન છે, ઇકો ફ્રેન્ડલી પોલિંગ સ્ટેશન છે। આ ઉપરાંત ટોટલ 280 બૂથ છે, એમાં 50% 140 બૂથ ઉપર લાઈવ વેબકાસ્ટિંગથી કેમેરા પણ અમે ફિટ કરાવેલા છે અને ઇલેક્શન કમિશન એનું ખુદ મોનિટરિંગ કરશે। એટલે તમામ નિષ્પક્ષ અને પારદર્શી રીતે ચૂંટણી થાય એ માટે અમારા સંપૂર્ણ પ્રયાસો છે। આ સાથે તમામ મતદારોને પણ અમે એક વિનંતી કરીએ છીએ, અપીલ કરીએ છીએ કે કાલના દિવસે અવશ્ય મતદાન માટે જાય અને લોકશાહીની પ્રક્રિયામાં ભાગીદાર બને। કોઈ એવો વિસ્તાર ખરો કે જેમાં સેન્સિટિવ નું મતદાનનું કોઈ પ્રોબ્લેમ હોય, એવા કોઈ પણ વિસ્તાર ખરો? એ માટે પોલીસ અને અમે બધે સાથે સર્વે કરેલો છે। પોલીસ અને ચૂંટણી તંત્રએ સાથે મળીને બધું દેખરેખ અમે તપાસ કરી છે। તો ભૂતકાળમાં પણ કોઈ ચૂંટણીલક્ષી અનિચ્છનીય બનાવ ધાનેરા વિધાનસભામાં બનેલ નથી, એટલે આવી કોઈ અવકાશ પણ નથી। તેમ છતાં તમામ જગ્યાએ યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે।